નાની હશે તો કામ બે રોટી લઈને કટકી બેઠી ના કરે પ્રતાપ ને કીધો પ્રતાપ ને કીધો થાય કે કેવી થાય હું કામ કરે ભાઈ આખું ઘર તમે પ્રતાપ નો ફેદો કરો વિચારો કીનો છે માયા કરે મિલન કરે તું કરો રોટલો તાર નામે કેતા એવું પ્રતાપ માં ખાઈ લીધું ઉઠાડવો તમારે બાપ દીકરી તો હાલ ભાઈ વર્ગી જા બધાય મેં કીધે બસ રૂપારા નાઈ ધોવે વિડિયા દી થઈ હે ખબર જ છે નાઈ ધોવે આપણે ભૂલી જવાનું છે ખાઈ બાપો એ કે તમે જીરો હા તમે જે કરો તમે બે નીંદર નો આવે તે કામ કરો હા ઈ ખબર નથી ભાઈ મને તો અહીંયા બેટા હું થાય તને આવને ટાયર કરતે કેટલા દી થયા છે 4 દિવસથી બીજું ઈ શરદી ઉધરસ છે કાલની હવે તો મેં બોલતા ને મેથી રાણા આઈથી લઈ આવ્યો 2 ફેરે તો દવા પછી ન થયું ને હેલે વેરમાં હોય તો કોઈ માં વાંધો નહીં આવે ને અરે પણ હા શેટી નો જાય ખેદારા બાપ દીકરી હાલે ને રમાય એ અરે એ હા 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 ઘૂમરી મારે પાછું ઘેર આવ્યો ઘેર આવે